મિત્રો આ વિડીયોમાં આપણે જોઈશું ટેલી ટ્રાન્ઝેક્શનની જે પ્રેક્ટિકલ એન્ટ્રી છે એ પ્રેક્ટિકલ એન્ટ્રી કરતાં આપણે શીખીશું અને ટેલીમાં એની એન્ટ્રી કરીશું. પાછલી વિડીયોમાં આપણે જોયું કે ટ્રાન્ઝેક્શનની એન્ટ્રી કઈ રીતે કરવી અને સાથે સાથે જે પર્ટિક્યુલર વાઉચર્સ છે, પેમેન્ટ વાઉચર છે, રિસિપ્ટ વાઉચર છે, પરચેસ છે, સેલ્સ છે, જર્નલ છે, કોન્ટ્રા છે, ડેબિટ નોટ છે, ક્રેડિટ નોટ છે, આ બધા વાઉચર વિશે આપણે માહિતી મેળવી કે વાઉચર ક્યારે અને કેવી રીતે ઉપયોગમાં લેવાના છે. હવે આ વિડીયોમાં આપણે જે પણ એન્ટ્રી આપણે ટ્રાન્ઝેક્શન એન્ટ્રી કરી હતી, ઓકે, આપણી પાસે ડિટેલ હતી કે જે તે એક્ઝામ્પલ્સ હતા અને એ એક્ઝામ્પલ પ્રમાણે આપણે એ એન્ટ્રીઓને ડેબિટ અને ક્રેડિટમાં ફેરવેલી. હવે એ એન્ટ્રીને આપણે ટેલીમાં પણ પ્રેક્ટિકલી કરી જોઈશું કે ટેલીમાં આ એન્ટ્રી કઈ રીતે કરવી, કયું વાઉચર યુઝ કરવું અને કઈ રીતે ડેબિટ અને ક્રેડિટ થશે. તો એ માટે આપણે જઈશું ટેલીમાં. ટેલીમાં ઓલરેડી આપણે એક કંપની ક્રિએટ કરી દીધી છે, પ્રેક્ટિસ કંપની. ઓકે, કંપની કઈ રીતે ક્રિએટ કરવાની એની વિડીયો પણ આપને મળી જશે. તો આપ ચેનલ પર જશો તો આપને જરૂરથી આ પ્લેલિસ્ટમાં ટેલીનું કોમ્પ્યુટરાઇઝ અકાઉન્ટિંગનું પ્લેલિસ્ટ છે, એમાં બધી જ વિડીયો તમને મળી જશે. ઓકે, તો શરૂ કરીએ આજની વિડીયો. આજની વિડીયોમાં સીધા આપણે ગેટવે ઓફ ટેલીમાં એક તો કંપની સિલેક્ટ કરી લઈશું અને ત્યારબાદ અકાઉન્ટિંગ વાઉચરમાં જઈશું. હવે જોઈએ પહેલી એન્ટ્રી શું છે આપણી. પહેલી એન્ટ્રી કહે છે સ્ટાર્ટેડ બિઝનેસ વિથ 5,20,000 કેશ એન્ડ બેંક લોન. ઓકે, તો આ એન્ટ્રી આપણે ઓલરેડી જોઈ લીધા કે એનું ટ્રાન્ઝેક્શનની ઇફેક્ટ શું રહેશે. હવે આપણે ડેબિટ અને ક્રેડિટ કરવાનું છે. તો આપણી પાસે ઓલરેડી તો માહિતી છે, પણ છતાં પણ જો કોઈએ એ વિડીયો ન જોયો હોય કે આ તમામ પ્રકારની જે એન્ટ્રી હતી એના ટ્રાન્ઝેક્શનની શું ઇફેક્ટ હશે, શું ડેબિટ હશે અને ક્રેડિટ હશે, તો આ વિડીયોમાં પણ હું એક્સપ્લેન કરી દઈશ. બની શકે કે વિડીયો થોડી લાંબી હોય, પણ જો તમારે સારી રીતે સમજવું છે, ડિટેલમાં સમજવું છે, તો આ વિડીયો સમજી લો, તમને આવી વિડીયો બીજી કોઈ જોવા મળશે નહીં. વધુ સરળતાથી તમને જે સમજાવવામાં આવે એ રસ્તો અહીંયા અપનાવવામાં આવશે. તો પહેલું કે આ જે એક્ઝામ્પલ હતું એમાં કહેવામાં આવેલું કે બે પ્રકારના ટ્રાન્ઝેક્શન ઇન્વોલ્વ થયેલા છે. એક હતું કે કેશ ધંધામાં આવે છે, કેશ એ આપણી એસેટ છે અને એસેટ ધંધામાં વધે છે તો આપણે ડેબિટ કરવાની હોય. અને બીજી તરફ ધંધાની જે પણ કેપિટલ હોય, ધંધામાં જે પણ કંઈક પૈસા તમે લઈને આવો, જે પણ અમાઉન્ટ લઈને આવો, ઓકે, એ ધંધામાં તમે ઇન્વેસ્ટ કરો છો એટલે એને આપણે કેપિટલ કહીએ છીએ. ઓકે, એને આપણે કહીએ છીએ કેપિટલ. ધંધામાં રોકડા રૂપિયા લઈને આવો એટલે એ શું કહેવાય, તમારી કેપિટલ કહેવાય. ઓકે, તો આ જે કેપિટલ છે, બિઝનેસ કેપિટલ, એને આપણે શું કરેલું, ક્રેડિટ કરેલું. બીજી તરફ બેંક લોન આપણે લીધેલી, તો લોનની જે અમાઉન્ટ છે એ આપણને એક બેંકમાં મળશે. સમજી લઈએ કે આપણા માટે એ બેંક છે HDFC બેંક અને એમાં આપણું કરંટ અકાઉન્ટ છે. તો આ કરંટ અકાઉન્ટમાં આપણને અમાઉન્ટ મળે છે. તો એ કેસમાં બેંક છે એ બેંકની અસેટ વધે છે, બેંકની અસેટ એ આપણા ધંધાની અસેટ છે, તો એ કેસમાં એને ઉધાર કરીશું. અને HDFC બેંક લોન અકાઉન્ટ એ આપણી લાયબિલિટી છે. લોન એ આપણે ગમે ત્યારે ચૂકવવાની છે, તો એ આપણી લાયબિલિટી છે. લાયબિલિટી પણ વધેલી છે ધંધામાં, તો એને ક્રેડિટ કરીશું. હવે આ એન્ટ્રીને કઈ રીતે કરીશું, તો પહેલું તમે જો ટ્રાન્ઝેક્શન જોશો તો એમાં કેશ રિસીવ થઈ છે. તો જ્યારે પણ કેશ રિસીવ થાય ધંધામાં, તો એ માટે હંમેશા ઉપયોગમાં લેવાનું છે રિસીપ્ટ વાઉચર. F6 તમે પ્રેસ કરશો અને અહીંયા તમારે એન્ટ્રી કરવાની છે આ પ્રમાણે. ઓકે, ડેબિટ કરીશું કેશ અને બિઝનેસ કેપિટલને શું કરીશું, ક્રેડિટ કરીશું. તો હવે અહીંયા બીજી વસ્તુ કે અહીંયા ડેટ આપણે મેન્શન નથી કરેલી. એકચ્યુઅલી ડેટ મેન્શન હોવી જોઈએ પણ ડેટ છે નથી, તો આપણે એવા સુટેબલ વેમાં એન્ટ્રી કરીશું કે જેથી ડેટ પ્રોપરલી આગળ પાછળ ન થઈ જાય. મતલબ કે કોઈ ટ્રાન્ઝેક્શન હોય એ એક ટ્રાન્ઝેક્શનની ઇફેક્ટ બીજા ટ્રાન્ઝેક્શનમાં જોવા મળતી હોય, તો આપણે કન્ઝિક્યુટિવ ઓર્ડરમાં ડેટ રાખીશું. ઓકે, પહેલી, બીજી, ત્રીજી તારીખ આ રીતે. તો આઈ થિંક મને લાગે છે કે તમે એ સમજશો. ઓકે, તો સમજી લો કે આ 1 એપ્રિલની જ એન્ટ્રી છે આપણી. ઓકે, 1 એપ્રિલ 2022ની ફાઇનાન્શિયલ યર 22-23 માટે આપણે એન્ટ્રી કરી રહ્યા છે. તો આને 1 એપ્રિલ ગણીને ચાલીએ. એમ 1 બાય 1 આપણે જે ટ્રાન્ઝેક્શન બધા જોઈશું તે 30 જેટલી એન્ટ્રી છે. તો સમજી લો કે 30 આપણા ટ્રાન્ઝેક્શન હશે કે 27-28 કેટલાક ટ્રાન્ઝેક્શન બે સાથે સંકળાયેલા હશે, તો એ રીતે એન્ટ્રી કરીશું. પહેલી એન્ટ્રી છે કેશ આપણને ધંધામાં કેશ રિસીવ થાય છે અને બિઝનેસ કેપિટલ આપણી પ્રોડ્યુસ થાય છે. તો કેશ જ્યારે પણ ધંધામાં આવે તો રિસીપ્ટ વાઉચરમાં એન્ટ્રી કરવાની છે અને રિસીપ્ટ વાઉચરમાં 1 એપ્રિલના રોજ આપણે એન્ટ્રી કરીશું કે કેપિટલ છે બિઝનેસ કેપિટલ, એને ક્રેડિટ કરીશું. હવે બિઝનેસ કેપિટલનું અકાઉન્ટ આપણા પાસે છે નથી, તો તમે એવું કરી શકો કે અકાઉન્ટ ઇન્ફોમાં જાઓ, ગેટવે ઓફ ટેલીમાં અકાઉન્ટ ઇન્ફોમાં જાઓ અને પછી એક લેજર ક્રિએટ કરો.
પણ જ્યાં સુધી મારું માનવું છે કે તમે જ્યારે એન્ટ્રી કરતા હો તો જે સમય એન્ટ્રી કરો તે જ વખતે જે તે લેજર બનવું જોઈએ. તો એ વધુ સારું અને સાનુકૂળ રહેશે તમારા માટે. તો આપણે અહીંયા આગળ ક્રેડિટ કરવાનું છે કેપિટલ, બિઝનેસ કેપિટલ અહીંયા છે નહીં, આપણી પાસે લેજર ક્રિએટેડ છે નહીં. ઓલરેડી કેશ અને પ્રોફિટ એન્ડ લોસ એવા લેજર હશે જે ઓલરેડી બનેલા હશે. ઓકે, તો આપણે હવે બનાવવું પડશે બિઝનેસ કેપિટલનું અકાઉન્ટ, લેજર બનાવવું પડશે. તો ઓલ્ટર સી પ્રેસ કરીશું. કંઈક પણ ક્રિએટ કરવું છે તો ઓલ્ટર સી પ્રેસ કરવાનું છે. ઓકે, ઓલ્ટર સી પ્રેસ કરીશું અને અહીંયા લખીશું બિઝનેસ કેપિટલ. બિઝનેસ કેપિટલ એ કેપિટલ અકાઉન્ટનો જ ભાગ છે. ઓકે, એનું ગ્રુપ રહેશે કેપિટલ અકાઉન્ટ. ઓકે, તો આ ગ્રુપ પણ હું તમને વન બાય વન એક્સપ્લેન કરીશ, પણ હાલ પૂરતું જરૂર નથી. બિઝનેસ કેપિટલ એ કેપિટલ એકાઉન્ટનો જ એક ભાગ છે. ઓકે, કેપિટલ અકાઉન્ટ મતલબ એનું ગ્રુપ છે. તમે કેપિટલ પણ લખી શકો, પણ કેપિટલ લખીશું તો થોડું ઓડ લાગે, એટલે આપણે બિઝનેસ કેપિટલ લખેલું છે. હવે અહીંયા બીજું કંઈ કરવાનું રહેતું નથી. તમે એક્સેપ્ટ કરી લો. અકાઉન્ટ છે આપણી 5,20,000. ઓકે, અને ડેબિટ કરીશું આપણે શું ધંધામાં બિઝનેસ કેપિટલ તમે લાવો છો એટલે આવે છે શું કેશ. કેશનું ઓલરેડી એકાઉન્ટ બનેલું છે જે સાઇટ પર તમે જોઈ શકો છો. આ બાય ડિફોલ્ટ એકાઉન્ટ હશે, કેશ અને પ્રોફિટ લોસ. ઓકે, તો ડેબિટ કરીશું આપણે કેશ 5,20. હવે અહીંયા તમે નેરેશન લખવા માંગતા હોય તો લખી શકો છો, અધરવાઇઝ એટલું ખાસ ઇમ્પોર્ટન્ટ નથી. ઓકે, તમે ધંધાના ટ્રાન્ઝેક્શનને સારી રીતે જાણતા હો તો નેરેશન લખવાની જરૂર નથી. ઘણી એવી એન્ટ્રી હોય છે કે જેમાં નેરેશન જરૂરી બની જાય છે, તો હું તમને બતાવીશ. અધરવાઇઝ હમણાં જરૂરી નથી, પણ તમે ઈચ્છો તો લખી શકો છો કે સ્ટાર્ટ ઇટ બિઝનેસ વિથ કેશ ₹5,20,000. ઓકે, અને એન્ટર કરીશું અને એક્સેપ્ટ કરી લઈશું. આટલું મેં કરશો એટલે વન તમને બતાવું છું, પછી બધી એન્ટ્રી કમ્પ્લીટ થયા પછી જ બતાવીશ, પણ તમને બતાવવા માંગુ છું કે આ એન્ટ્રીની ઇફેક્ટ શું. તમે સીધા બેલેન્સ શીટમાં જશો અને બેલેન્સ શીટમાં આવીને જોશો તો જો કેપિટલ એકાઉન્ટમાં બિઝનેસ કેપિટલ આપણી લાયબિલિટી કેટલી છે 5,20,000ની. આપણે કેપિટલ લઈને આવ્યા એટલે આપણી લાયબિલિટી કહેવાય ધંધાની. 5,20,000 બતાવે છે. આ બાજુ તમે જુઓ તો કેશ પણ તમને જોવા મળશે કે ધંધામાં શું આવેલી છે. એસેટ, એક એસેટ વધેલી છે અને એ છે કેશ ઇન હેન્ડ. ઓકે, તો આ તમને આઈડિયા આવવો જોઈએ. હવે એ જ પહેલાં જે એક્ઝામ્પલ છે એમાં બીજી એન્ટ્રી પણ છે કે આપણે 30,000ની લોન લીધેલી છે. લોન આપણે લીધી છે એચડીએફસી બેંક લોન અકાઉન્ટથી, એચડીએફસી બેંકમાંથી. તો એચડીએફસી બેંકનું લોન અકાઉન્ટ છે એને ક્રેડિટ કરીશું, એ આપણી લાયબિલિટી છે. અને આપણું એચડીએફસી બેંકનું કરંટ એકાઉન્ટ છે, એમાં આપણને આ અમાઉન્ટ મળે છે, તો એ આપણી એસેટ વધે છે એટલે ડેબિટ કરીશું. તો કરંટ અકાઉન્ટને આપણે ડેબિટ કરીશું અને લોન અકાઉન્ટને આપણે ક્રેડિટ કરીશું. તો અહીંયા લખીશું. હવે આ એન્ટ્રી ક્યાં કરવાની રહે? તો જુઓ, આ જે અમાઉન્ટ છે એ અમાઉન્ટ રિસીવ ક્યાં થાય છે? બેંક અકાઉન્ટમાં. હવે જ્યારે પણ બેંકમાં કોઈ અમાઉન્ટ રિસીવ થાય કે કેશમાં, ઓકે, બેંકમાં પૈસા આવે કે કેશમાં આવે અને એ ધંધાની બંને એસેટ છે, તો એ કેસમાં રિસિપ્ટ વાઉચરમાં જ એન્ટ્રી કરવી. ઓકે, તો અહીંયા પણ આપણે રિસિપ્ટ વાઉચરમાં એન્ટ્રી કરીએ. 1 એપ્રિલના રોજ જ એન્ટ્રી કરીએ, કારણ કે 1 એપ્રિલનું ટ્રાન્ઝેક્શન છે આપણે એવું માની લઈએ. અને અહીંયા ક્રેડિટ શું કરવાનું છે? આપણે ઓલ્ટર સી કરીને એકાઉન્ટ ક્રિએટ કરવું પડશે અને એ છે એચડીએફસી બેંક લોન અકાઉન્ટ. ક્લિયર? અહીંયા લખીશું બેંક અકાઉન્ટ. કોઈ પણ પ્રકારનું, અચ્છા આ લોન અકાઉન્ટ છે તો આને કહીશું લોન. ઓકે, તો આને કહીશું આપણી લોન અકાઉન્ટ કહીશું. અને લોન અકાઉન્ટ એ આપણી લાયબિલિટી છે, આપણી એસેટ નથી. ઓકે, તો એને કહીશું લોન લાયબિલિટી. એન્ટર કરીશું. એન્ટર કરીશું. બીજી કોઈ ડિટેલ આપણે અહીંયા બતાવવાની જરૂર હાલ પૂરતી નથી. એન્ટર કરીશું. ₹30,000 આપણને લોન મળેલ છે અને આ જે અમાઉન્ટ છે એ આપણને ક્યાં મળે છે? તો કે એ માટે આપણે એચડીએફસી બેંકનું અકાઉન્ટ પણ બનાવવું પડશે, કરંટ અકાઉન્ટ. એચડીએફસી બેંક કરંટ અકાઉન્ટ, આ આપણું અકાઉન્ટ છે. ઓકે, અને આ કહેવાશે, એનું ગ્રુપ હશે બેંક અકાઉન્ટ. ઓકે, જેમ જેમ આપણે એન્ટ્રી કરતા જઈએ છીએ આ ગ્રુપને નોટ ડાઉન કરતા જજો કે ગ્રુપ શું હોય છે. ઓકે, હવે આપણું જે બેંક અકાઉન્ટ છે એનો એકાઉન્ટ નંબર આપણે અહીંયા મેન્શન કરવો હોય તો કરી શકીએ. આઈએફએસસી કોડ, બેંકનું નામ, બ્રાન્ચ જો હોય તો બ્રાન્ચ વિશે આપણે ડિટેલ આપી શકીએ, એના એડ્રેસ વિશે. ઓકે, તો આ બીજી ડિટેલ છે. જો આ ઇમ્પોર્ટન્ટ હોય આપણા માટે અને પ્રેક્ટિકલી તમે એન્ટ્રી કરતા હો તો આ ડિટેલ તમારે ભરવાની રહે. અધરવાઇઝ હાલ પૂરતું આપણે ફક્ત આ ડિટેલને છોડીએ છીએ અને એક્સેપ્ટ કરી લઈએ છીએ. તો 30,000 આપણું બેંક કરંટ છે, એમાં પૈસા રિસીવ થાય છે. હવે તમે અહીંયા જોશો કે જેવું 30,000 પર આપણે ક્લિક કરીશું તો આપણને પૂછવામાં આવશે કે આ ટ્રાન્ઝેક્શન કેવું છે. આ 30,000 તમને જે બેંકમાં મળેલા છે તમારા કરંટ એકાઉન્ટમાં, એ તમને કઈ રીતે મળ્યા? ચેકથી મળ્યા છે. ઓકે,
તો ચેક બતાવવાનું. અધરવાઇઝ બીજા પણ ઓપ્શન છે. એ બીજા ઓપ્શન જોવા માટે તમારે શું કરવાનું, એક વખત એન્ટર કરવાનું છે, ફરીથી બેક સ્પેસ કરશો એટલે તમને ઓપ્શન જોવા મળશે. જુઓ જમણી તરફ, તો કે આ અમાઉન્ટ તમને બેંકમાં કઈ રીતે મળ્યા, ચેકથી મળ્યા, ટ્રાન્સફર થયું છે કે બીજા કોઈ ઓપ્શન છે. તો આપણે કરીશું ઈ ટ્રાન્સફર. ઓકે, આપણે લોન એપ્લાય કરી લઈને આપણે લોનની અમાઉન્ટ કઈ રીતે મળી, HDFC બેંકે જ આપણા અકાઉન્ટમાં ટ્રાન્સફર કરી આપેલા, તો ઈ ટ્રાન્સફર થયું છે. ઓકે, હવે બીજી એની જે ડિટેલ હોય, ઇન્સ્ટ્રુમેન્ટ નંબર, કદાચ ચેકથી પેમેન્ટ થયું હોય તો ઇન્સ્ટ્રુમેન્ટ નંબરને એની ડિટેલ આપવી પડે, કઈ બેંકનો ચેક છે વગેરે લખવું પડે. પણ હાલ પૂરતું આપણે એવું સમજીએ કે આપણા માટે જરૂર નથી, ઈ ટ્રાન્સફર થયેલું છે. ઓકે, તો તમને જરૂર જણાય તો આ વસ્તુ કરી શકો છો, કે નેરેશન બતાવી શકો છો. આ એન્ટ્રીને એક્સેપ્ટ કરીશું. હવે આ પણ કરી દીધી છે આપણે જો બેલેન્સ શીટમાં જઈને શું, તો કંઈક આ રીતે આપણને જોવા મળશે કે 5,20,000 આપણી કેપિટલ છે અને 30,000ની આપણે લોન લીધી છે. એ પણ આપણી લાયબિલિટી છે. જો લોન એન્ડ લાયબિલિટીમાં બતાવે છે. ઓકે, તો પરફેક્ટ એન્ટ્રી થવી જોઈએ. કેશ ઇન હેન્ડ છે અને બેંક અકાઉન્ટમાં આપણી પાસે કેટલા રૂપિયા છે, 30,000 છે. ક્લિયર? આગળ વધશું, 1 બાય 1 એન્ટ્રી કરીશું. હવે બીજી 4-5 એન્ટ્રી પછી આપણે બેલેન્સ શીટમાં જોઈશું કે શું થાય છે. ઓકે, જોઈએ આગળની એન્ટ્રી શું છે. આગળની એન્ટ્રી સમજી લો કે આપણી બીજી તારીખની એન્ટ્રી છે. હવે લોન ફ્રોમ બેંક ઓફ બરોડા, 5 લાખની લોન લીધી બેંક ઓફ બરોડા પાસેથી. ઓકે, બેંક ઓફ બરોડા પાસેથી 5 લાખની લોન લીધી. F2 પ્રેસ કરવાનું છે તમારે ડેટ બદલવા માટે. શું? F2. તો આપણે F2 થી ડેટ બદલી 2/4. હવે ક્યાંથી લોન લીધી છે? બેંક ઓફ બરોડામાંથી. તો એનું પણ આપણે એક લોનનું એકાઉન્ટ બનાવવું પડશે. ઓલ્ટર સી કરીશું, બેંક ઓફ બરોડા લોન એકાઉન્ટ, અને આ આવશે આપણું લોન એન્ડ લાયબિલિટી એકાઉન્ટ. ઓકે, એનું ગ્રુપ હશે લોન લાયબિલિટી. બીજું કંઈ પણ વસ્તુ આપણે અહીંયા અડકવાનું નથી. આને શું કરશું, એક્સેપ્ટ કરશો. અને કેટલી લોન મળેલી છે આપણને? 5 લાખની. તો 5 લાખ એન્ટર કરીશું. અચ્છા, અને આપણને લોન મળી છે તો ક્યાં મળી હશે? આપણું જે કરંટ એકાઉન્ટ છે એમાં. જો બીજું કોઈ એકાઉન્ટ બી હોય તમારું અને એ બેંકમાં તમને અમાઉન્ટ મળી છે તો એ બતાવી શકો છો. ક્રિએટ કરવું પડશે, પણ અહીંયા આપણી પાસે ઓલરેડી છે અને આ જ એકાઉન્ટમાં એવું સમજી લો આપણને લોન મળી છે, તો આપણે આ જ એકાઉન્ટને ડેબિટ કરીશું. ઓકે, તો આ એન્ટ્રી પણ આપણી ક્યાં થશે? રિસીપ વાઉચરમાં જ એન્ટ્રી થશે. ઓકે, બાકીની ડિટેલ તમે મેન્શન કરવા માંગો. હવે આ એક વસ્તુ મેં બતાવી દીધું છે તમને, તો આને સ્કીપ કરવા માંગો તો કરી શકો છો. ઇમ્પોર્ટન્સ નથી તો એને સ્કીપ કરી શકો છો. ક્લિયર? ચલો આગળની એન્ટ્રી જોઈશું. હવે લોન ફ્રોમ મનોજ ફોર ₹5 લાખ. 5 લાખની આપણે મનોજ પાસેથી શું લીધેલી છે? લોન લીધેલી છે. હવે આ સમજી લો આપણે 3જી તારીખે લીધી છે, તો F2 કરીશું. 3જી તારીખ. ઓકે, આ એન્ટર કરવી પડશે ડેટ, પણ જો સિક્વન્સમાં હશે તો ડેટ ચેન્જ થતી જશે. મનોજ પાસેથી આપણે 5 લાખની કેશમાં લોન લીધી. હવે કેશ મળે છે તો આ પણ રિસીપમાં એન્ટ્રી થશે, કારણ કે કેશ આપણને મળે છે. અને કોના પાસેથી લોન લઈએ છે? મનોજ લોન અકાઉન્ટ. અને આપણે બીજી રીતે લખીશું લોન ફ્રોમ મનોજ. આ વધુ સુટેબલ લાગે છે તમને. મનોજની લોન એવું કરું એના કરતાં મનોજ પાસેથી લોન. ઓકે, અને એનું ગ્રુપ પણ શું રહેશે આપણું? લોન એન્ડ લાયબિલિટી. કેટલી લોન લીધી છે આપણે? 5 લાખની. અને આ અમાઉન્ટ આપણને કેશમાં મળી છે, તો કેશ એકાઉન્ટને શું કરીશું? ડેબિટ કરીશું. જોઈ લો, કેશ એકાઉન્ટને આપણે ડેબિટ કરીશું. તો 5 લાખ એન્ટર. આ એન્ટ્રી પર. ઓકે, તો 3 એન્ટ્રી કરી આપણે. ચોથી એન્ટ્રી છે પેઇડ શોપ સિક્યુરિટી ડિપોઝિટ ઓફ 50,000. 50,000ની આપણે સિક્યુરિટી શોપ, એક ભાડે દુકાન રાખી, અને ભાડે દુકાન રાખતી વખતે કન્ડિશન હતી કે આપણે સિક્યુરિટી ડિપોઝિટ આપવી પડશે. અને સિક્યુરિટી ડિપોઝિટ કેટલી છે? 50,000ની. તો આપણે એક કેશમાં પેમેન્ટ કરેલું છે, તો કેશ ધંધામાંથી જાય છે. તો કોઈ પણ પ્રકારનું પેમેન્ટ કરો તમે, ઓકે, કોઈ પણ પ્રકારનું પેમેન્ટ કરો તો એ પેમેન્ટ વાઉચરમાં એની એન્ટ્રી થાય. F5માં જઈશું. ઓકે, જ્યાં હંમેશા કેશ અને બેંક ક્રેડિટ થાય. અને આ એન્ટ્રી છે સપોઝ આપણી F2 કરીશું. 4 તારીખની એન્ટ્રી છે. ઓકે, એવું સમજી લઈએ કે 4 તારીખની એન્ટ્રી છે. ડેબિટ કરીશું શું? તો કે શોપ રેન્ટ સિક્યુરિટી શું છે? આપણી એસેટ છે. ઓકે, જ્યાં સુધી શોપ રેન્ટ સિક્યુરિટી આપણે ભરેલી છે અને એને ફ્યુચરના રેન્ટ સાથે એડજસ્ટ નહીં કરવામાં આવે ત્યાં સુધી આપણી એસેટ કહેવાય. ને એસેટ ધંધામાં અસ્તિત્વમાં આવે કે વધે તો એને શું કરવાની? ડેબિટ કરવાની. તો ઓલ્ટર સી કરીને એનું અકાઉન્ટ છે નહીં, એ લેજર છે નહીં, તો આપણે બનાવીશું શોપ સિક્યુરિટી ડિપોઝિટ. તમે શોપ રેન્ટ સિક્યુરિટી ડિપોઝિટ કંઈ પણ લખી શકો છો. અને આ કહેવાશે આપણા માટે ડિપોઝિટ અસેટ. ઓકે,
એન્ટર કરીને એક્સેપ્ટ કરું બાકીની ડિટેલ, અને આટલી અમાઉન્ટ છે 50,000. અને આ જે પેમેન્ટ કરેલું છે આપણે એ કેશમાં કરેલું છે. ધંધાની એસેટ, કેશ એ એસેટ છે અને કેશમાં પેમેન્ટ કરીશું તો એસેટ ઘટે છે. તો કેશને શું કરીશું? ક્રેડિટ કરીશું. એન્ટર. ચાલો, 5મી એન્ટ્રી જોઈશું. પરચેઝ એસી ફોર ₹50,000 ઇન કેશ. કેશમાં એર કન્ડિશન ખરીદ્યું છે. શું ખરીદ્યું છે? એર કન્ડિશન. એર કન્ડિશન એ ધંધાની ફિક્સ અસેટ છે. એક એસેટ વધે છે. એસેટ વધવાથી એને ડેબિટ કરીશું, અને કેશમાં પેમેન્ટ કર્યું છે. બીજી એસેટ કેશ નામની ઘટે છે તો કેશને ક્રેડિટ કરીશું. ઓકે, અને આ પેમેન્ટ બી થયેલું છે. તો આ પેમેન્ટ આપણે કરેલું છે, તો પેમેન્ટ જ્યારે પણ થાય કેશમાં કે બેંકથી, તો હંમેશા F5 વાઉચરનો ઉપયોગ કરવાનો છે. F2 પ્રેસ કરીશું, ડેટ બદલાઈ જશે આપણી. ઓકે, ડેબિટ કરીશું. કઈ એન્ટ્રી છે આપણી? અચ્છા, એર કન્ડિશન ખરીદેલું છે આપણે. તો એર કન્ડિશનરનું અકાઉન્ટ છે નથી, લેજર છે નહીં. આપણે બનાવીશું એર કન્ડિશનર. શું કહેવાશે આપણી? ફિક્સ્ડ એસેટ કહેવાશે. શું કહેવાશે? ફિક્સ્ડ એસેટ. જીએસટીની આપણે જીએસટી એનેબલ કરેલું છે, એટલે અધરવાઇઝ આ એન્ટ્રીમાં જીએસટી કોઈ પણ જગ્યાએ એપ્લિકેબલ છે નહીં. આપણે બધા જ એક્ઝામ્પલમાં એ પછીથી સમજીશું. અધરવાઇઝ જીએસટી એનેબલ નહીં હોય તો આ ઘણા ઓપ્શન જોવા નહીં મળે. તો આપણે સિમ્પલી આ બધા ઓપ્શનને સ્કીપ કરીશું. એર કન્ડિશનર આપણે પરચેઝ કરેલું છે 50,000માં કેશમાં. ઓકે, તો 50,000 આપણી એક એસેટ વધે છે. એટલે એસેટ વધે તો એને ઉધાર કરવી, અને બીજી એસેટ ઘટે છે. કઈ? કેશ નામની એસેટ ઘટે છે તો એને જમા કરીશું. દેન આવીશું. ફર્નિચર ખરીદ્યું. ફર્નિચર કેટલામાં? 1,00,000માં કેશમાં. તો આ સેમ એન્ટ્રી છે. ડેટ બદલીશું. ફર્નિચર માટેનું આપણે લેજર બનાવવું પડશે. એક વખત બનાવવાનું રહે છે, ઘડી આ બનાવવાનું રહેતું નથી, પણ ફર્સ્ટ ટાઈમ જ્યારે હોય તો બનાવવું પડે તમારે. ઓકે, ગુડ્સ કરીશું. ફર્નિચર આપણે 1,00,000માં ખરીદેલું છે અને કેશમાં એનું પેમેન્ટ કરેલું છે. કેશને ક્રેડિટ કરીશું.